अमदावाद सहित राज्य में मावठा की शक्यता आज और आवतीकाले पड़ी शके छे। मावठो उत्तर गुजरात अनेक विस्तारों में कमोसमी वरसाद, विविध विस्तारों में कमोसमी वरसाद थी खेडूतों की चिंता वधी छे। तो छेल्ला 10 दिवस आज प्रकार वातावरण जोवा मळी रह्युं छे। कमोसमी वरसाद राज्य अनेक विस्तारों में पड़ रो, खेती ने मोटा पाये असर थई रही छे। राज्य ने आवतीकाले पड़ी शके छे। मावठो उत्तर गुजरात अनेक विस्तारों में कमोसमी वरसाद छे, विविध विस्तारों में वरसाद जेथी खेडूतों की चिंता वधेली छे। उनाळु पाक फेल थई जशे ते प्रकारनी चिंता छे। तो मेहसाणा उंझा वातावरण में पण पलटो आव्यो छे, एकाएक वातावरण में पलटो आव्यो छे, पवन साथे वरसादनी शुरुआत थई छे। उत्तर गुजरात में वातावरण में पलटो आव्यो छे, मधरात्रे पण वरसाद वरस्यो हतो। चोमासानी सीजन में जे रीते वरसाद वरसतो होय छे तेज प्रकारनो वरसाद उनाळामां पण जोवा मळी रह्यो छे। हवामान विभाग की आगाही वच्चे राज्य के केटलाक विस्तार में कमोसमी वरसाद पड़ो। कच्छ, जामनगर, अमरेली जिले में भर उनाळे चोमासा जेवो माहौल जोवा मळ्यो। राज्यभर में भर उनाळे चोमासु जाम्यो। सौराष्ट्र में मावठाए मजा बगाड़ी। राज्य में एक तरफ सूर्यदेव आकरा तपी रहा है त्यारे केटलाक विस्तार में वातावरण विपरीत जोवा मळी रह्युं छे। हवामान विभागे 3 दिवस वावाजोड़ानी आगाही करी छे, त्यारे सौराष्ट्र कच्छना केटलाक विस्तारों में सतत 5मा दिवसे पण कमोसमी वरसाद खाबक्यो। कच्छना रापर में कमोसमी वरसाद थता बजारों में पाणी फरी वळ्या। कच्छ में भर उनाळे चोमासा जेवो माहौल जोवा मळ्यो। वहेली सवारे भुजना सरहदी कुरन गाम में करा साथे वरसाद पड्यो। अमरेलीना धारी पंथक में फरी वरसाद शुरू थयो। सुखपुर अने कांगरा में करा साथे वरसाद खाबक्यो। तो मीठापुर, दलखाणिया सहित गामडाओं में गाजवीज साथे वरसाद पड़ता केरीना पाक ने नुकसान थयो। जामनगर ना लालपुर में पण वातावरण में एकाएक पलटो आव्या बाद भारे पवन अने गाजवीज साथे धोधमार वरसाद वरस्यो। अनेक विस्तारों में वरसाद थता मग, तल, बाजरी अने मगफळी ने नुकसान की भीति छे। सुरेन्द्रनगर जिल्ला में सवारे गाजवीज साथे वरसाद पड़ता जगतनो तात चिंता में मुकायो छे। लखतरना ओळख में गाजवीज साथे वरसाद पड़ता खेतरो में रहेलो पाक पलड़ी गयो हतो। नवसारी जिल्ला में पण वहेली सवारथी वादळछायुं वातावरण छे, त्यारे वासदा तालुका में मावठुं थता रस्ताओ पाणी पाणी थई गया। वातावरण में भेजनुं प्रमाण वधता दक्षिण गुजरात में केरीना पाकने असर थवानी संभावना छे। आ तरफ उत्तर गुजरात और मध्य गुजरात में वातावरण में बदलाव जोवा मळ्यो। अंबाजी, अरवली और साबरकांठा में सवारथी ज आकाश में काला डिबांग वादळों घेराया। मावठू थवानी भीति थी खेडूतोनी चिंता में वधारो थयो। कमोसमी वरसाद थी मगफळी, बाजरी सहित पाक में नुकसान थई शके छे। तो पंचमहाल और दाहोद में वहेली सवारे भारे उकळाट बाद ठंडा पवनों साथे वातावरण बदलायु। दाहोदना लीमखेड़ा सहित विस्तार में छूटाछवाया छांटा पड़ी रहा है। हवामान विभाग मुजब आगामी 3 दिवस गुजरात में वावाजोड़ा साथे वरसाद पड़ी शके छे। 32-40 किलोमीटर प्रति कलाक की झड़पे पवन फूंकावानी संभावना छे। ब्यूरो रिपोर्ट, न्यूज 18 गुजराती। राज्य में ऑक्सीजन सपोर्ट वगर दर्दी टपोटप मृत्यु पमी रहा है। आरोग्य सेवा अभाव दर्दी होस्पिटल गेट ज मौत ने भेटी रहा है। तरह कोरोना गंभीर दर्द जरूरी वेंटीलेटर होस्पिटल खूणा में धूड़ खाई रहा है। वपराश वगर धूड़ खाता वेंटिलेटर, ऑक्सीजन सपोर्ट न मरता दम तोड़ता दर्दियों। राजकोट अने महिसागर जिला ना दर्दियों नी करुणता तो जुओ। बेड नी बाजू में ज वेंटिलेटर छे, परंतु श्वास लई शकता नथी। दर्दियों वेंटिलेटर वगर दम तोड़ी रहा छे। आ दृश्य राजकोट सिविल होस्पिटल ना छे। अहीं मोटी संख्या में वेंटिलेटर नो जत्थो छे, परंतु तेनो उपयोग नथी थई रह्यो। कांग्रेस नो आक्षेप छे के सिविल नी लॉबी में 250 थी वधु धमण एक वेंटिलेटर पड़ा छे, जे वपराया वगर धूड़ खाई रहा छे। प्रदेश महिला कांग्रेस ना प्रमुख गायत्री बा वाघेला सिविल होस्पिटल पहुंचा अने सिविल सुप्रिटेंडेंट ने सवाल कर्या। आ जे वेंटिलेटरो छे ई धूड़ खाता पड़िया छे, त्यारे જ્યારે આજે સમગ્ર રાજ્યમાં કોરોનાની મહામારી છે અને સરકાર અને આરોગ્ય તંત્ર ક્યાં વામડું પુરવાર થઈ ગયું છે એ ચોક્કસ અહીં બતાવી રહ્યું છે।
જો કે રાજકોટ સિવિલ હોસ્પિટલ તંત્રએ કોંગ્રેસના આક્ષેપોને ફગાવ્યા. વેન્ટિલેટર મુદ્દે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદીનું કહેવું છે કે પ્રથમ વેવમાં દમણ એક ઉપયોગમાં લેતા હતા, પરંતુ બીજી લહેરમાં તેનો ઉપયોગ નથી. જરૂરિયાત પ્રમાણે અત્યારે દમણ ત્રણ ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. આ આક્ષેપમાં કોઈ સચ્ચાઈ નથી. દમણ વન પણ યુઝ કરીએ છીએ, પણ દમણ થ્રી આપણા પાસે અત્યારે પૂરતો છે. અને જેટલા આપના આઈસીયુ બેડ આપના છે આમાં વેન્ટિલેટર દમણ થ્રીને યુઝ કરીએ છીએ, અને ખાસ કરીને આ નોન ઇન્વેસિવ હોય એટલે દમણ થ્રીનું પ્રિફરન્સ આપીએ છીએ. આ તરફ મહીસાગર જિલ્લાના લુણાવાડાની સરકારી જનરલ હોસ્પિટલમાં પણ વેન્ટિલેટર ધૂળ ખાઈ રહ્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીએ સરકારી જનરલ હોસ્પિટલની મુલાકાત લઈ રિયાલિટી ચેક કરતા મેડિકલ સ્ટોર અને આઇસોલેશન રૂમમાં વપરાશ વગર પડેલા વેન્ટિલેટર જોવા મળ્યા. આધુનિક મશીનથી સજ્જ જનરલ હોસ્પિટલમાં સ્થાનિક તંત્રની બેદરકારી અને અણઘડ વહીવટના કારણે દર્દીઓને સુવિધાઓ હોવા છતાં તેનાથી સારવાર નથી મળી રહી. અરવલ્લીમાં ઓક્સિજનની અછતને દૂર કરવા મોડાસામાં શરૂ કરાયો છે ઓક્સિજન પ્લાન્ટ. ટૂંક સમયમાં તંત્ર દ્વારા આવા કુલ ત્રણ પ્લાન્ટ નાખવામાં આવશે. ઓક્સિજનની માંગ વધુ ને પુરવઠો ઓછો, પરંતુ અરવલ્લીના લોકોને હવે ઓક્સિજનની જરૂરિયાત માટે ભટકવું નહીં પડે. મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ ખાતે સાબરકાંઠા બેંક અને સાબર ડેરીના સહયોગથી 31 લાખના ખર્ચે દિવસનું 2.5 ટન ઉત્પાદન કરતો ઓક્સિજન પ્લાન્ટ શનિવારથી શરૂ કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં જ વાત્રક અને ભિલોડા ખાતે પણ વહીવટીતંત્ર દ્વારા ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવાની પ્રક્રિયા હાથ ધરાશે. એટમોસ કંપનીનો આપણે પ્લાન્ટ નાખેલ છે. પ્લાન્ટનું ઉત્પાદન 30-35% જેટલું થાય છે. દિવસના 35-40 જંબો બોટલ અમે ઉત્પાદન કરી શકીએ છીએ આ પ્લાન્ટના કારણે. અને 2.5 ક્યુબિક મીટર જેનું ઉત્પાદન છે, જેના કારણે દર્દીઓને આ ઘટને કારણે ઓક્સિજન સપ્લાયમાં કોઈ અછત નહીં ઊભી થાય. અરવલ્લી જિલ્લામાં સાર્વજનિક હોસ્પિટલ અને વાત્રક ખાતે કોવિડ કેર હોસ્પિટલ આવેલી છે. મોડાસા ખાતે 120 માંથી 90 બેડ ઓક્સિજનવાળા છે. વાત્રક ખાતે 80 બેડ કાર્યરત છે. એક દર્દીને દિવસમાં 5 લીટરથી 20 લીટર ઓક્સિજનનો ફ્લો અપાય છે. અરવલ્લીમાં એકમાત્ર વિનાયક ગેસ એજન્સીનો જ ઓક્સિજનનો પ્લાન્ટ છે. આ પ્લાન્ટમાં 24 કલાકમાં 700 બોટલ એટલે કે 5 ટન ઓક્સિજનનું ઉત્પાદન થાય છે, જેમાંથી સરકારી કોવિડ કેર, ખાનગી હોસ્પિટલ અને હોમ આઇસોલેશનના દર્દીઓને તે પૂરો પાડવામાં આવે છે. જિલ્લામાં રોજની 13 ટન ઓક્સિજનની જરૂરિયાત છે. તેની સામે માત્ર 5 ટન ઓક્સિજનનું જ ઉત્પાદન થાય છે, જેથી લોકોને અમુક સમયે ઓક્સિજનને લઈ ભારે મુસીબતનો સામનો કરવો પડે છે. અમારી કંપનીમાં કલાકના 1.5 ટન જેટલું ઉત્પાદન અમે કરીએ છીએ સિલિન્ડરથી, અને એ સિલિન્ડરો હોસ્પિટલ વાઈઝ પહોંચાડીએ છીએ. હવે અમારા 24 કલાકની અંદર 8-10 ટન જેટલો પુરવઠાની જરૂરિયાત હોય, પણ પુરવઠામાં ક્યાંક તકલીફ રહેતી હોય છે ટ્રાન્સપોર્ટેશનથી માંડીને દરેક જગ્યાએ. એમ છતાં પણ તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી અને સપોર્ટ અમને મળી રહ્યો છે. જો કે ઓક્સિજનના નવા પ્લાન્ટ શરૂ થતાં જ હવે અરવલ્લીવાસીઓને રાહત મળશે તે નક્કી છે. હાર્દિક પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અરવલ્લી. કોરોનાકાળમાં ભારતની પડખે ફ્રાન્સ અને ફ્રાન્સથી ભારત પહોંચી છે મદદ. 8 ઓક્સિજન જનરેટર્સ, 28 વેન્ટિલેટર્સ પહોંચ્યા છે તો 28 ટન મેડિકલ સામગ્રી પહોંચાડાઈ છે. તો મહામારીના આ સમયમાં અન્ય દેશો તરફથી પણ ભારતને મદદ મળી રહી છે. ભારતની જે દોસ્તી છે અન્ય દેશો સાથે તે આખરે આ કપરા સમયમાં પણ રંગ લાવી રહી છે. તો ફ્રાન્સ સાથેની દોસ્તી અને આ દોસ્તી ધર્મ ફ્રાન્સે નિભાવ્યો છે. 8 ઓક્સિજન જનરેટર્સ પહોંચ્યા છે. જૂનાગઢના ગિરનાર નેચર સફારી વિઝિટ બંધ. ગિરનાર ડીસીએફ દ્વારા ટ્વીટ કરીને જાણકારી અપાઈ છે. કોવિડ મહામારીને લઈ અને સફારી બંધ તો બીજો હુકમ ન થાય ત્યાં સુધી પ્રવાસીઓ માટે તે બંધ રહેશે. અંબાજી પંથકમાં વધી રહેલા કોરોના સંક્રમણને લઈને અંબાજીના બજારો પ્રથમ 3 દિવસ માટે સંપૂર્ણપણે સ્વૈચ્છિક લોકડાઉન કરી વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા હતા, અને ત્યારબાદ ફરી 3 દિવસનું વધુ લોકડાઉન કરાયું છે. જોકે હવે ફરી અંબાજીના બજાર ખુલતા અધિકારીઓએ નક્કી કરેલી ગાઈડલાઈન પ્રમાણે તમામ વેપારીઓએ કોરોના ટેસ્ટ કરવાનો નિયમ બનાવ્યો છે, અને જે વેપારીને નેગેટિવ રિપોર્ટ હશે તે જ દુકાન ખોલી બેસી શકશે. તો જેનાથી કોરોનાનું સંક્રમણ રોકી શકાય. આ નિયમને લઈ અને અંબાજીના
बजारो फरी खुल्या छे त्यारे कोरोनाना रिपोर्ट माटे कोरोना टेस्ट सेंटर पर लाइन लागी हती। आरटीपीसीआरना टेस्ट कराव्या हता, जो के हजु सुधीमां 50% जेटला लोकोए कोरोनाना टेस्ट कराव्या छे अने हजु टेस्टिंग चालू छे। जो के आ नियमने वेपारीओ पण आवकारी रह्या छे। तमाम वेपारीओ फरजियात टेस्ट करावे तेवी इच्छा व्यक्त करी छे अने वेपारीने पॉजिटिव रिपोर्ट होय तेने दुकान न खोलवा भलामण कराई छे। साथे तमाम वेपारीओ फरजियात कोरोना प्रतिरोधक रसीकरण करावे तेने पण जरूरी गणाव्यु। स्वैच्छिक लॉकडाउन एटलामां राख्युं छे के संक्रमण अटके अने ज्यारे ज्यारे पण मार्केट चालू थशे त्यारे सरकारे एम कीधुं जेने पासे आरटीपीसीआरनो टेस्ट रिपोर्ट हशे अने नेगेटिव रिपोर्ट हशे ए ज दुकान खोली शकशे। एटले मने ए सारूं लाग्युं के सरकारनो नियम बहु सारो छे के भाई नेगेटिव वालो धंधो करी शके, एटले एना हिसाबथी आपनું आ जे पण कोरोनानું संक्રમણ અટકી શકે। ખેડા જિલ્લામાં કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે અને ખેડા જિલ્લાના 10 તાલુકા મથકો દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે। નડિયાદ સિવિલ હોસ્પિટલની બહાર પણ 108 એમ્બ્યુલન્સની દર્દીઓની લાઇન જોવા મળી રહી છે। હાલ આરોગ્ય અધિકારીના જણાવ્યા મુજબ 74 જેટલા દર્દી વેન્ટિલેટર પર છે, 779 જેટલા દર્દી ઓક્સિજન પર, 260 જેટલા દર્દી સીડ છે અને અનેક ખાનગી હોસ્પિટલની પણ મદદ લેવામાં આવી રહી છે। છતાં પણ ખેડા જિલ્લામાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે। વહીવટીતંત્ર કામે લાગ્યું છે, પરંતુ કોરોનાને અત્યારની સ્થિતિ જોતા માત આપવી અશક્ય નથી પણ અઘરી તો છે જ। મોટેભાગે જ્યારે સિવિલ હોસ્પિટલમાં સીધા પેશન્ટ આવતા હોય તો 108 ની અંદર આવતા હોય તેમાં ઓક્સિજનની વ્યવસ્થા હોય છે કે જેનો ઓક્સિજનનો અવિરત પુરવઠો 108 ની એમ્બ્યુલન્સમાં હોય છે। ફક્ત સિવિલ હોસ્પિટલના અમારા ડોક્ટરશ્રીઓ પણ એનું મોનિટર કરતા હોય છે 108ના વ્હીકલમાં આવીને પણ, અને જ્યાં સુધી એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર ન હોય ત્યાં સુધી એ રીતે મોનિટર થાય ને પછીથી જરૂર પ્રમાણે એ પેશન્ટને દાખલ કરતા હોય છે। અને સાથે સાથે સંલગ્ન એનડી દેસાઈ છે, મહા ગુજરાત હોસ્પિટલ છે, એમાં પણ ત્યાં કોઓર્ડિનેશન કરીને ત્યાં પણ શિફ્ટ કરવાના પ્રયત્ન ચાલુ હોય છે। દ્વારકા જિલ્લામાં કોરોનાએ હાહાકાર મચાવ્યો છે ત્યારે આરોગ્ય સેવાઓની અછત વર્તાઈ રહી છે। ખંભાળિયાના યુવા ગ્રુપે દેશી બનાવટથી ફ્લો મીટર તૈયાર કર્યું છે, જેનું દર્દીઓને નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છે। ખંભાળિયાના યુવાનોએ દેશી જુગાડ અપનાવી તૈયાર કર્યું છે ફ્લો મીટર। કોરોનાના દર્દીઓને ઓક્સિજનની જરૂર પડી રહી છે ત્યારે બજારમાં ફ્લો મીટરની માંગ વધતા તેની અછત જોવા મળી। ઓક્સિજન સિલિન્ડર પર લગાવવામાં આવતા ફ્લો મીટરની કિંમત પણ 5,000 થી 7,000 રૂપિયા સુધી પહોંચી ગઈ છે, જે ગરીબ દર્દીઓને પરવડતી નથી। ત્યારે ખંભાળિયાના માધવ યુવા ગ્રુપે કર્યો છે ફ્લો મીટરનો દેશી જુગાડ। હિરેન પિંડારિયા અને તેના મિત્રોએ સંશોધન કરી નજીવી કિંમતમાં ફ્લો મીટર તૈયાર કર્યું, જે દર્દીઓ માટે ઉપયોગી સાબિત થઈ રહ્યું છે। આમાં અમે ડોક્ટરનો પણ સલાહ લઈ અને બનાવવામાં આવ્યું છે। 50 થી ઉપરના દર્દીઓને હજી સુધી કોઈ ફરિયાદ આવી નથી અને ઘણાના જીવ બચી ગયા છે, એટલે અમને એ જ આનંદ છે કે આ મહામારીની અંદર આપણો યોગદાન શું, તો આ યોગદાન છે અમારા આખા ગ્રુપનું છે યોગદાન, અને બધાએ પોતપોતાની રીતે આમાં મહેનત કરી રહ્યા છે। ફ્લો મીટર બનાવનાર યુવાનો ઇલેક્ટ્રોનિક્સની દુકાન અને આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવે છે। પોતાના સંબંધી અને દર્દીઓને ફ્લો મીટરની જરૂરિયાત ઊભી થતાં તેમણે જાતે જ બનાવવાનું નક્કી કર્યું અને પાણીની બોટલ, આરો કનેક્ટર, ઓક્સિજનના યુનિયન મીટરથી ઓક્સિજન લેવલ કંટ્રોલ કરતું ફ્લો મીટર તૈયાર કરી દીધું। અત્યાર સુધીમાં તેમણે તૈયાર કરેલા 50 જેટલા ફ્લો મીટર જરૂરિયાતવાળા દર્દીઓને દાનમાં અપાયા, જે સારી રીતે કામ કરી રહ્યા છે। ખર્ચો છે એ અમારું આખું ગ્રુપ ભોગવે છે, અને હજી પણ અમે 200 થી 250 અમારું મટીરિયલ એટલું છે, જ્યાં સુધી મટીરિયલ હશે ત્યાં સુધી અમે આ નિઃશુલ્ક વિતરણ કરવાના છીએ। મહામારીમાં એક તરફ જ્યારે દર્દીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી લેભાગુ તત્વો બેફામ લૂંટ ચલાવી રહ્યા છે, ત્યારે યુવાનોનું આ સત્કાર્ય આવા મેડિકલ માફિયાઓના ગાલ પર સણસણતો તમાચો છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી।
સુરતના પાંડેસરામાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. રાત્રે 2 વાગે દારૂ પીને ક્લિનિક ચલાવી રહ્યો હતો. નવાઈની વાતો એ છે કે શહેરમાં આવા દારૂડિયા બોગસ ડોક્ટરનું ક્લિનિક 18 વર્ષથી ચાલી રહ્યું છે. પાંડેસરાના ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે આરાધના નામે ક્લિનિક ચલાવી રહ્યો હતો. રાત્રે 2 વાગે ક્લિનિક ખુલ્લું રાખી અને તબીબ ટેબલ પર સૂતો હતો, જ્યારે તેને રાત્રે ક્લિનિક ખોલવાને લઈ અને પૂછવામાં આવતા ઉશ્કેરાઈ ગયો. તો દારૂના નશામાં છાકટો બરી અને એલ્ફિલ બોલવા લાગ્યો હતો, જ્યારે કે સ્થાનિક આગેવાને તેની પાસે ડિગ્રી માંગી તો જાનથી મારી નાખવાની ધમકી આપવા લાગ્યો. પોલીસે તબીબ સામે ડિગ્રી નહીં હોવાને લઈને, દારૂના નશામાં હોવાને લઈને ગુનો દાખલ કર્યો. ગઢડામાં કોરોનાના કેસ વધી રહ્યા છે. બોટાદના ગઢડાના મુસ્લિમ આગેવાન અને બિલ્ડર ઇરફાન ખીમાણી બહારે આવ્યા છે. ઇરફાનભાઈએ પોતાના શોપિંગ સેન્ટરમાં દર્દીઓના સગવાલા માટે વિનામૂલ્યે રહેવા આવે અને જમવાની વ્યવસ્થા કરી છે. રોજ રસોડું 100 થી 125 લોકો જમે છે આ રસોડામાં અને છેલ્લા 15 દિવસથી આ વ્યવસ્થા કરવામાં આવી છે. રહેવા જમવા સિવાયની કોઈ જરૂરિયાતો હોય તો તે પણ પૂરી પાડવાની ખીમાણીએ તૈયારી બતાવી છે. જ્યાં સુધી કોરોના મહામારી છે ત્યાં સુધી તેઓ આ સેવા યજ્ઞ ચાલુ રાખશે. રિપોર્ટ કરાવવા જાય આ બધામાં જે સમય જતો હતો ને તેઓ આમથી આમ રઝળપાટ કરતા હતા. એ જોઈ અને એમ થયું કે આવું કંઈક આપણે સેવાકીય કાર્ય કરવું જોઈએ. અમારી પાસે જગ્યાની સગવડતા હતી એટલે એની અંદર તાત્કાલિક લાઇટ પંખા બધી સુવિધા કરી ગાડલા ખુરશી ગોઠવી દીધું કે ભાઈ દર્દીઓ અહીંયા આરામ કરે. અને પછી તરત બીજે દિવસે વિચાર આવ્યો કે ભાઈ દર્દીઓ બપોરના સમયે જમે ક્યાં, એટલે જમવાની પણ સુવિધા 15 દિવસથી શરૂ કરવામાં આવી છે. એ પણ ખૂબ જ સુંદર રીતે ચાલી રહી છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ સ્વખર્ચે ઓક્સિજન બોટલની સેવા શરૂ કરી છે. કોરોના સંક્રમિત દર્દીઓને કોઈપણ જાતની ડિપોઝિટ વગર ઓક્સિજનના બાટલા પૂરા પાડે છે. વિમલભાઈએ 100 જેટલા ઓક્સિજનના બાટલા પોતાના ખર્ચે મંગાવ્યા છે. સોમનાથ અને ચોરવાડ આજુબાજુ જરૂરિયાતમંદ દર્દીઓને પહોંચાડી રહ્યા છે અને જેથી સમયસર દર્દીઓને ઓક્સિજન મળી રહે. પાટણ ભીડિયા ઓજી વિસ્તાર મારી 90 સોમનાથ વિધાનસભાના 53 ગામડા અને મારું વતન ચોરવાડ અને અન્ય તાલુકાને ઇમરજન્સી જરૂર પડે તો આ ઓક્સિજનના બાટલા તેમને 1 પણ રૂપિયો ડિપોઝિટ લીધા વગર તેમને આપવામાં આવશે અને લોકો સુધી પહોંચાડવામાં આવશે. જૂનાગઢના ખેડૂતો જાંબુમાંથી સારી એવી આવક મેળવી રહ્યા છે. ચાલુ વર્ષે ઝાડ પર જાંબુ સારા એવા આવ્યા છે. જાંબુનો શરૂઆતનો ભાવ 1 કિલોએ 200 રૂપિયા હોય છે. જાંબુની ખેતી નથી થતી પરંતુ તેના ઝાડ ખેતરના પાળા પર વાવવામાં આવે છે. એક ઝાડ પરથી 5 થી 7 મણ જાંબુ ઉતરે છે. જૂનાગઢના જાંબુની અન્ય રાજ્યોમાં ખૂબ જ ડિમાન્ડ રહે છે. જાંબુ ઔષધીય ગુણોના કારણે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. અમે અહીંયા રાવણાનો ઇજારો રાખીએ છીએ અને આ યુનિવર્સિટીની અંદર સેઢા પાડે જે રાવણા હોય એનો અમે ઇજારો રાખીએ છીએ. પછી આ માલ અમે માર્કેટમાં લઈ જઈ ત્યાં જે કાંઈ ભાવ મળે એ બરાબર એમાં વેચાણ કરી એનો 150 થી 200 રૂપિયા ભાવ આવે કિલોનો અને આ દિલ્હી સપ્લાય થાય છે માલ બરાબર. અને આ વરસમાં 1 ફેરી આવે અને આ બહુ ફાયદાકારક છે રોગ માટે કોઈ ડાયાબિટીસ માટે ઉપયોગ આવે. તો રાવણા જે છે એ બોટનિકલી સીજીગમ ક્યુમિની પ્રકારનું ઝાડ છે અને એવરગ્રીન ઝાડ એને કહી શકાય. અને રાવણા એની અંદર ખૂબ આવતા હોય છે. મોટો રાવણો હોય તો 15-15, 20-20 મણ જેટલા રાવણા એમાં આવતા હોય. ખેડૂતો એ અપનાવજો એવો પાક છે. અને ખાસ કરીને અમે આ જે રાવણાઓ છે રાવણા એને બોર્ડર તરીકે ભલામણ કરીએ છીએ. આમ તો ઓરચાળ કોઈ ખેડૂતો બગીચા બનાવે તો કાંઈ વાંધો નહીં, પણ બોર્ડરની અંદર એનું પ્લાન્ટેશન કરવામાં આવે તો એ સેલ્ટર બેડ તરીકેનું કામ કરે છે. બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. ઓડિશામાં 14 દિવસનું લોકડાઉન. ઓડિશામાં 5 મેથી 19 મે સુધી લોકડાઉન. તો લોકડાઉનમાં આવશ્યક સેવાઓમાં છૂટછાટ મળશે, બાકી તમામ ચીજવસ્તુઓની દુકાનો બંધ રહેશે. તો ઓડિશામાં 14 દિવસનું લોકડાઉન આપવામાં આવ્યું છે. 5 મે થી 19 મે સુધી લોકડાઉન આપવામાં આવ્યું છે. મહામારી અને વકરતી આ પરિસ્થિતિ કંટ્રોલમાં ન આવતા લોકડાઉન આપવાની ફરજ પડી છે. તો રાજ્ય સરકારે લોકડાઉન આપ્યું છે. ઓડિશામાં 14 દિવસનું લોકડાઉન છે. આવશ્યક ચીજવસ્તુઓની દુકાનો જ ખુલ્લી રહેશે.
સુરતના નાગરિકોને વિનામૂલ્યે મળશે 1 લાખનો કોરોના વીમા કવચ, જેનું નામ અપાયું છે સીઆર પાટીલ કોરોના વીમા કવચ. કોરોનાએ અનેકોની જિંદગી ઉજાડી દીધી. જેની પાસે રૂપિયા છે તે તો સારી હોસ્પિટલમાં હજુ સારવાર પણ લઈ શકે છે, પરંતુ જે આર્થિક રીતે નબળા છે અને સરકારી હોસ્પિટલમાં પણ બેડ ફૂલ હોવાના કારણે દર દર ભટકી રહ્યા છે, તેવા લોકોને આર્થિક રીતે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે ભાજપના જ કાર્યકર્તા અને મુક્તિ તિલક ફાઉન્ડેશને. મુક્તિ તિલક ફાઉન્ડેશન દ્વારા સુરતના નાગરિકો માટે SBI બેંકના સહયોગથી સીઆર પાટીલ કોરોના કવચ વીમા યોજનાનો 1 મેથી શુભારંભ કરાયો. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે આ યોજનાનો શુભારંભ કરાયો, જેનું નામ પાટીલના નામ પર જ રખાયું છે. તારીખ 1 મે થી 5 મે સુધી આ પોલિસી ખરીદવાની છે. 1 મે થી 5 મે સુધી પોલિસી ખરીદેલી હશે એમને જ આ પ્રીમિયમની રકમ મળવાપાત્ર થશે, જેની અંદર વીમો 1 લાખ રૂપિયાનો અને સમય મર્યાદા 6.5 મહિનાની, એટલે કે 195 દિવસની સમય મર્યાદા. આ સ્પેશિયલ કોરોનાની પોલિસી છે. આમાં કોરોનાની એમને સારવાર ટોટલ ગવર્મેન્ટ એપ્રુવડ જે પણ હોસ્પિટલ છે એની અંદર ફ્રી મળશે અને એમને પરત 1 લાખ રૂપિયા મળશે. આપને જણાવી દઈએ કે SBI લાઈફ ઇન્સ્યોરન્સની ઓનલાઈન સ્કીમ સાથે તેનું જોડાણ કરાયું છે. 1 મે થી 5 મે સુધી પોલિસી ખરીદવી પડશે. 1 લાખ રૂપિયાનો વીમો રહેશે. 18 થી 65 વર્ષના લોકો લઈ શકશે લાભ. 6.5 મહિનાની મુદત રહેશે, તો સરકાર માન્ય કોવિડ હોસ્પિટલમાં જ તે માન્ય રહેશે. જો કે આ પ્રકારના સહયોગને લોકો આવકારી પણ રહ્યા છે. કીર્તેશ પટેલ, News 18 ગુજરાતી, સુરત. સાબરકાંઠા હિંમતનગરમાં સ્વૈચ્છિક બંધ 5 મે સુધી લંબાવ્યો છે. સંક્રમિત દર્દીઓના કેસોની તેમજ મૃત્યુની સંખ્યામાં વધારો થતા નિર્ણય લેવાયો છે. હિંમતનગર શહેરમાં 5 મે સુધી તમામ વેપાર ધંધા બંધ રહેશે. પાલિકા વેપારી એસોસિએશનનો તેમજ જિલ્લા વહીવટીતંત્રના સામૂહિક નિર્ણયથી 2 મે સુધી સ્વૈચ્છિક બંધ જાહેર કરાયું હતું. શહેરમાં રાત્રિ કર્ફ્યુની પોલીસ તંત્ર દ્વારા કડક અમલવારી પણ કરાઈ છે. અમદાવાદમાં સોલા પોલીસે એસિડ અટેકના ગુનામાં 1 આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ પૂર્વ પત્ની સાથે બબાલ કરી જ્વલનશીલ પદાર્થ જે છે તે રેડ્યો હતો. આરોપીના લગ્ન થયા હોવા છતાં પણ યુવતીને અંધારામાં રાખી બીજા લગ્ન કર્યા હોવાનું સામે આવ્યું. આરોપી હિતેશના 1 લગ્ન થયા છે, બાળક પણ છે, છતાંય તેણે ફરિયાદી મહિલા સાથે પ્રેમ સંબંધ બાંધ્યા હતા. જો કે હિતેશ અન્ય જ્ઞાતિનો હોવાથી પરિવાર નહીં સ્વીકારે તેવું કહી અને આ મહિલા સાથે અલગ રહેવા લાગ્યો હતો. તો પહેલા લગ્નની જાણ આ મહિલાને એટલે કે હિતેશની બીજી પત્નીને થતાં તેણે છૂટાછેડા આપી દીધા અને મહિલા PG માં રહેવા લાગી. છતાં હિતેશ આ મહિલાને પ્રેમ કરું છું, તારા સિવાય નહીં રહી શકું જેવી વાતો કરી તેના PG પર પહોંચીને બબાલ કરતો. આનું જ ગઈકાલે મોટું સ્વરૂપ થતાં જે આરોપી છે એણે બેન ઉપર એસિડ નાખેલું છે. બેનને મોઢાના ભાગે તથા હાથના ભાગે બંસ આવેલ છે. બેનની તબિયત હાલમાં સારી છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે. કોરોના મહામારીની બીજી લહેર સામે દેશ ઝઝૂમી રહ્યો છે ત્યારે રિલાયન્સ સમૂહ જિંદગી બચાવવાના મિશનમાં અવિરત યોગદાન આપી રહ્યું છે. ભારતમાં લગભગ 11% મેડિકલ ગ્રેડ ઓક્સિજનનું ઉત્પાદન એકલું કરી રહ્યું છે. રિલાયન્સના મિશન ઓક્સિજનની દેખરેખ મુકેશ અંબાણી અને નીતા અંબાણી પોતે રાખી રહ્યા છે. કોરોના વાયરસની બીજી લહેરે આખા દેશને ઝપેટમાં લઈ લીધો છે. ઓક્સિજનની અછતથી ઘણી જિંદગીઓ ખતમ થઈ ગઈ છે અને કેટલી હજુ પણ ઝઝૂમી રહી છે. આવા સમયે પોતાના સામાજિક કર્તવ્યનું મોટું ઉદાહરણ રજૂ કરતા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે મિશન ઓક્સિજન શરૂ કર્યું છે. મોટી વાત એ છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરપર્સન અને સંસ્થાપક નીતા અંબાણીએ તેની કમાન સંભાળી છે, જેનાથી દેશના 13 રાજ્યોમાં ઓક્સિજનની સપ્લાય કરવાનું કામ યુદ્ધ સ્તર પર શરૂ કરવામાં આવ્યું છે. રિલાયન્સે ઓક્સિજનની સપ્લાય ચેઇનને મજબૂત કરવા માટે સાઉદી અરબ, જર્મની, બેલ્જિયમ, નેધરલેન્ડ અને થાઇલેન્ડથી 24 ઓક્સિજન ટેન્કર્સ એરલિફ્ટ કર્યા છે, જેમાં લિક્વિડ ઓક્સિજનની કુલ પરિવહન ક્ષમતામાં તેનાથી 500 MT નો વધારો થયો છે. રિલાયન્સ આજે ભારતમાં લગભગ 11% મેડિકલ ગ્રેડ ઓક્સિજનનું ઉત્પાદન એકલું કરી રહ્યું છે અને દર 10માંથી 1 દર્દીને ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હવે દરરોજ 1000 મેટ્રિક ટન મેડિકલ જરૂરિયાતવાળા ઓક્સિજનનું ઉત્પાદન કરે છે. એક સ્થળે મેડિકલ જરૂરિયાતના લિક્વિડ ઓક્સિજનનું આ સૌથી વધુ ઉત્પાદન છે.
રિલાયન્સના મિશન ઓક્સિજનની દેખરેખ મુકેશ અંબાણી પોતે રાખી રહ્યા છે. તેમના નેતૃત્વમાં રિલાયન્સ ડબલ રણનીતિથી કામ કરી રહ્યું છે. પ્રથમ રિલાયન્સની જામનગર સ્થિત રિફાઇનરીના ઘણા પ્રોસેસમાં ફેરફાર કરીને વધારેમાં વધારે જીવનદાયી ઓક્સિજનનું નિર્માણ કરવું અને બીજું લોડિંગ અને પરિવહન ક્ષમતાઓને વધારવી જેથી જરૂરિયાતમંદ રાજ્યો સુધી ઓક્સિજનને સુરક્ષિત પહોંચાડી શકાય. એપ્રિલ મહિનામાં રિલાયન્સે 15,000 મેટ્રિક ટન ઓક્સિજન પૂરો પાડ્યો છે, જેના થકી લગભગ 15 લાખ દર્દીઓને મદદ પહોંચાડી છે. કોરોના સામે લડાઈ લડી રહેલા આ મહાયુદ્ધમાં એકવાર ફરી રિલાયન્સ સમૂહ માનવતાને ખાતર નાયકની જેમ ઉભરીને સામે આવ્યું છે. દેશના દરેક જરૂરિયાતમંદ માટે આપણે બધાએ આવો જ પ્રયાસ કરવો પડશે. જે મદદ કરી શકે છે એ જરૂર કરે, જેથી દરેક જરૂરિયાતમંદ જીવન પર આવેલા સંકટને દૂર કરી શકાય. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. નેટવર્ક 18 એ સુનિશ્ચિત કરવા માંગે છે કે દરેક ભારતીયોને કોરોનાની રસી મળે. રસીકરણ માટે જાગૃતતા લાવવા માટે નેટવર્ક 18 અને ફેડરલ બેંકની પહેલ સંજીવની આ શોર્ટ ઓફ લાઈફને સપોર્ટ કરો. એક્સપર્ટ અપોલો 24/7. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ રજા આપશું. નમસ્કાર.